भारतवासीओ अखंड भारतना घड़वैया तेमज गुजरातनी शान अने भारतनुं गौरव गणाता सरदार वल्लभभाई पटेलनी आजे हूँ तमने तेमनी गौरव गाथा जणावीश। दर्शक मित्रों, आपणे जाणीए ज छीए कि आपणो देश आज अखंड अने समृद्ध राष्ट्र छे। देशनी अखंडिततानुं श्रेय जो कोईने होय तो ते एकमात्र व्यक्तिने ज छे। हाँ, हूँ ए ज लोखंडी पुरुषनी वात करी रह्यो छुं कि जेणे आज़ादी समय विखूटी पड़ी गयेला भारतने एक अखंड राष्ट्र बनाव्युं। ए महामानवीनी वात एटले अस्पृश्यताना कलंकने नाबूद करता आजीवन जजमानुं पण लेनार अदनामांथी अदका बनेल महामानवीनी वात एटले सरदार पटेलनी वात। जननी जन तो भक्त जन का दाता का शूर, जननी जन तो भक्त जन का दाता का शूर, नहीतर रहजे वांझणी मत गुमा विश्व नूर। भारत माताना ए सावज सरीखा वीर सपूतनो जन्म आजना दिवसे गाम करमसदमां पिता ઝવેરભાઈ અને माता લાડબાને ત્યાં થયો હતો। લાડબાનું તેઓ ચોથું સંતાન હતા। બાળપણથી જ તેઓ અતિ તેજસ્વી, નિડર અને પ્રભાવશાળી વ્યક્તિત્વ ધરાવતા હતા। મોટા થયા બાદ વકીલ બન્યા, ગાંધીજીના રંગે રંગાયા અને તેમના અનુયાયી બન્યા। રાજનીતિમાં આવ્યા બાદ તેમણે અનેક સાહસોભર્યા કામો કર્યા અને અખંડ ભારતમાં પોતાની નામના મેળવી। આમ સરદાર પટેલ તેમનું આખું જીવન ખૂબ સાદાઈથી અને સરળતાથી જીવ્યા। તેમના જીવનમાં પણ અનેક પ્રશ્નો અને અનેક કપરી સમસ્યાઓ આવી, આમ છતાં તેમણે તેનો નિડરતાથી અને ચતુરાઈપૂર્વક સામનો કર્યો। તેમના જીવનનો હું તમને એક પ્રસંગ કહું ત્યારે ઈસવીસન 1948ના યુદ્ધ બાદ કાશ્મીર વિધિવત રીતે ભારત સાથે જોડાઈ ગયું હતું। આમ છતાં કાશ્મીરમાં શાંતિ સ્થાપવાના ઉદ્દેશથી લોર્ડ માઉન્ટબેટન આ પ્રશ્નને યુનોમાં લઈ જવા માગતા હતા। જવાહર તે માટે સહમત હતા, પણ સરદારને તેનો સખત વિરોધ હતો, કારણ કે તેઓ એવું માનતા હતા કે આ પ્રશ્ન આપણો જ છે અને આપણે જ તેને ઉકેલવો જોઈએ, એમાં બીજાની મધ્યસ્થીની બિલકુલ જરૂર નથી। આવા કટોકટીના સમયે કાશ્મીરની પ્રજાને સાંત્વના આપવાના ઉદ્દેશથી ભારતના વડાપ્રધાન તરીકે જવાહરલાલ નહેરુ રેડિયો પરથી એક સંદેશો આપે તેવો એક પ્રસ્તાવ લોર્ડ માઉન્ટબેટને રાખ્યો। જવાહરે તેને સ્વીકાર્યો। તે વખતે માહિતી અને પ્રસારણ ખાતાના મંત્રી તરીકે સરદાર વલ્લભભાઈ પટેલ હતા। પરંપરા પ્રમાણે રેડિયો પરથી પ્રસારિત થવાના સત્તાધાર માહિતીની નકલ અગાઉથી જ માહિતી અને પ્રસારણ ખાતાના મંત્રી તરીકે સરદાર પટેલને આપવામાં આવતી। જવાહરલાલ નહેરુનું પ્રવચન રાતના 8:15 વાગ્યાનું હતું, પણ સરદાર પટેલને તેની એક નકલ રાતના 7:30 વાગ્યે મળી। રેડિયો પરથી જે સંદેશો જવાહર કાશ્મીરની પ્રજાને આપવાના હતા તે વાંચતા જ સરદાર ચોંકી ઉઠ્યા, કારણ કે તેઓ હંમેશા જેનો વિરોધ કરતા હતા એ પ્રશ્નને યુનોમાં લઈ જવાની વાત તે પ્રવચનમાં લખેલી હતી। સરદારે તેમના સેક્રેટરી શંકરને તાત્કાલિક વડાપ્રધાનના ઘરે ટેલિફોન જોડવાની સૂચના આપી। ટેલિફોન વાગ્યો, પણ ત્યારે જવાહર પ્રવચન આપવા માટે ઘરેથી નીકળી ચૂક્યા હતા। સરદારે તેમના સેક્રેટરી શંકરને તરત જ રેડિયો સ્ટેશન જવાની સૂચના આપી અને કહ્યું કે તમે રેડિયો સ્ટેશન પહોંચો અને જવાહરને તેમના પ્રવચનમાં આ વાત બોલતા અટકાવો કે જેમાં યુનોની દેખરેખ હેઠળ લોકમત લેવાની વાત કોઈ પણ સંજોગોમાં પ્રસારિત થવી ન જોઈએ, નહીંતર દેશ પર ખૂબ મોટી આફત આવી પડશે। શંકર રેડિયો સ્ટેશન ગાડી લઈને પહોંચ્યા, પણ ત્યાં જવાહર પેલું અત્યંત વિવાદાસ્પદ વિધાન બોલી ચૂક્યા હતા। સરદાર પટેલે પણ આ વિધાન પોતાના ઘરે રેડિયો પર સાંભળ્યો હતો અને મણિબહેનને કહ્યું કે જોજો મણિબહેન, જવાહર તેને એક ભૂલ બદલ પેટ ભરીને પસ્તાશે। મિત્રો, સરદાર પટેલના આ પ્રસંગ પરથી આપણને એક ગુણ તો શીખવા જેવું જ છે કે આપણા જીવનમાં પણ અનેક પ્રશ્નો એવા હોય છે કે જેને થોડી મથામણ પછી આરામથી ઉકેલી શકાય તેવા હોય છે, પણ જો આવા પ્રશ્નોને વધુ ખેંચવામાં આવે તો તે એવા ગૂંચવાય છે કે દરરોજનો કાયમના માથાનો દુખાવો બની જાય છે। તેથી જ તો કહેવાય છે ને કે કેરીના ફળને ક વખતે તોડશો તો તે ખાટા લાગશે અને દાંત અંબાઈ જશે, પણ જો તેને પાકવા દઈશું તો તે અમૃત સમા લાગશે। માટે અંતે હું એટલું જ કહીશ કે જેમ ઘોડાને ઝડપથી દોડાવવા જરૂર છે એક રફતારની, તેમ આજે દેશને ચલાવવા પણ જરૂર છે એક સરદારની। અસ્તુ, જય હિન્દ, જય ભારત। દર્શક મિત્રો, જો તમને મારો આ વિડીયો પસંદ હોય અને તમે એવું ઈચ્છતા હો કે સરદાર પટેલની આવી સાહસિક વાતો ગુજરાત નહીં પરંતુ ભારતના દરેક નાગરિક સુધી પહોંચે તો આ વિડીયોને લાઇક અને શેર કરજો।